ભણવાનું આવે છે, હોમવર્ક પણ આવે છે, તો તમે કરતા જોશો. પણ આજે ભાઈ આપણે એલકેજી ની અંદર વિષય ચિત્રકામ, ચિત્રકામ ની અંદર હું તમને ચિત્ર પોથીમાં અગાઉના જે ચિત્ર છે એની અંદર તમને ચિત્રમાં રંગ પૂરતા શીખવવાની છું, તો તમારે ધ્યાનથી જોવાનું છે. જોયું ભાઈ એલકેજી ની અંદર રંગ રુચિ ભાગ એક ચિત્રપોથી આપણે લઈએ છીએ, બરાબર. આ ચિત્રપોથીની અંદર આપણે ચિત્રમાં રંગ પૂરવાના છે. તો ગયા વિડીયોની અંદર પુષ્પમિસે તમને આ પાટીની અંદર બ્લેક કલર સુધી પૂરાવ્યું હતું, બરાબર. આજના વિડીયોમાં તમારે ટોપીની અંદર રંગ પૂરતા શીખવાનું છે. તો ભાઈ ટોપી છે ને એની અંદર અહીંયા લખ્યું છે ત્રિકોણ ટોપીમાં લાલ રંગ પૂરો, તો આની અંદર આપણે લાલ રંગ પૂરવાનો છે. તો કેવી રીતે પૂરવાનો છે ભાઈ, આપણે આને એક વખત બોર્ડર કરી લેશું, બરાબર. ટોપી કેવા આકારની છે, ત્રિકોણ આકારનું. હા, ત્રિકોણ આકારની ટોપી છે ને ભાઈ, એની અંદર આ ટોપી છે ને એ ક્રિસમસમાં જે સાંતાક્લોઝ દાદા પહેરે છે ને એ ટોપી છે. જોયું ભાઈ અહીંયા દેખાડી છે. હા, તો આવી રીતે આપણે બોર્ડર કરી લીધી. હવે આની અંદર તમારે સરસ રીતે કલર પૂરવાનો છે, લાલ કલર, બરાબર. લાલ કલર શેમાં શેનો શેનો હોય છે બોલો, ટમેટાનો હોય છે ને લાલ કલર. હા, પછી મરચાં હોય ને ભાઈ, પાકેલા મરચાં, તો એનો કલર પણ લાલ હોય છે. એવી રીતે આ ટોપીની અંદર પણ લાલ કલર આપણે પૂરવાનો છે, બરાબર. ધીમે ધીમે કલર તમારે પૂરવાનો છે, એટલે ભાઈ તમારું ચિત્રની અંદરથી રંગ બહાર જાય નહીં. અને જ્યારે રંગ પૂરે ને ત્યારે મમ્મીને કહેજો તમારી પાસે બેસે, બરાબર. અને જ્યાં જ્યાં તમને સફેદ ભાગ દેખાય એટલા ભાગમાં તમારે સરખો વ્યવસ્થિત કલર પૂરી લેવાનો છે, બરાબર. હા, તો આ આપણી ટોપી તૈયાર છે. જોયું ને બાળકો, ચિત્ર જ્યારે કલર પૂરાઈને તૈયાર થાય ને ત્યારે કેટલું સુંદર લાગે છે. હા, તો આ આપણું ટોપીનું ચિત્ર કલર પૂરીને તૈયાર કરી લીધું, લાગ્યું ને સરસ ભાઈ, બરાબર. હા, હવે પાના નંબર 29 ઉપર આપણે પૂર્યો. હવે 30માં પાના ઉપર આપણે મોર આપ્યો છે, તો મોરની અંદર લખ્યું છે કે ભાઈ મોરની ડોકમાં નીલો રંગ પૂરો, બરાબર. અહીંયા બતાવ્યું છે એ જ પ્રમાણે તમારે મોરની અંદર રંગ પૂરવાનો છે. તો ભાઈ આને પણ આપણે પહેલાં એક વખત બોર્ડર કરી લઈશું, બરાબર. બોર્ડર કરવાથી તમારો રંગ છે ને એ ભાઈ બહાર જાય નહીં અને રંગ પણ સરસ મજાનો પૂરાય, બરાબર. તો આવી રીતે બોર્ડર કરી લીધા પછી તમારે ધીમે ધીમે અંદર કલર પૂરવાનો છે, બરાબર બાળકો. જો આવી રીતે ધીમે ધીમે તમે રંગ પૂરજો. આ ચિત્ર મોરનું છે, મોરને વરસાદ બહુ ગમે છે ભાઈ. જ્યારે વરસાદ આવે ને ત્યારે મોર કળા કરી અને નાચવા લાગે છે. પાછળ એના પીછા દેખાય ને કેવા સરસ રંગબેરંગી પીછા છે, એની અંદર ભાઈ રંગબેરંગી કલર હોય છે ભાઈ. મોરના પીછા રંગબેરંગી હોય છે અને ડોક છે ને એ ભાઈ ભૂરા રંગની એટલે કે નીલા કલરની હોય છે, બરાબર. હા, તો આવી રીતે ધીમે ધીમે કલર પૂરવાનો છે અને જ્યાં જ્યાં સફેદ કલર દેખાય ત્યાં આગળ તમે સરસ વ્યવસ્થિત કલર કરી લેજો, બરાબર. તો આ ચિત્રની અંદર આપણે ડોકની અંદર રંગ પૂર્યો, બરાબર. હવે અહીંયા જો દેખાય છે ભાઈ એમની કલગી છે ને એ પણ આપણે કરવાની છે, એ પણ નીલા કલરની છે. તો કલગીની અંદર પણ તમારે ધીમે ધીમે રંગ પૂરી લેવાનો છે, બરાબર. જો ભાઈ રંગ પૂર્યા પછી મોરનું ચિત્ર કેટલું સુંદર દેખાય છે, સરસ દેખાય છે ને બાળકો. હા, તો આ થયું આપણે મોર સરસ તૈયાર થઈ ગયો, બરાબર. હવે 30માં પાના પર ચિત્રમાં રંગ પૂર્યા પછી હવે આપણે 31માં પેજ ઉપર શું આપ્યું છે, પોપટ. પોપટમાં પોપટી રંગ પૂરવાનો છે, બરાબર બાળકો. તો આવી રીતે ફરી વખત આપણે આ ચિત્રની અંદર બોર્ડર કરી લઈશું, બરાબર. આવી રીતે બોર્ડર કર્યો ને
तो भाई तमारो रंग बहार निकले नहीं अने धीमे धीमे आखा चित्रनी अंदर रंग सरस पुराई जाए। बराबर बाळको, आ बॉर्डर कर्या पछी धीमे धीमे तमारे रंग पूरवानो छे। बराबर, तो आ पोपट छे ने एने भाई मरचा जमरूक એવું ખાવું બહુ ગમે છે, હં હં અને પોપટ છે ને ભાઈ, આપણી જેમ બોલે, તમે જેમ બોલાવો ને એમ પોપટ બોલે, શું બોલે ખબર છે બાળકો? સીતારામ। શું બોલે? સીતારામ। હં અને ભાઈ એની ચાંચ કેવા કલરની છે? જોયું બાળકો, લાલ કલરની। કેવા કલરની છે? લાલ કલરની। હં તો આવી રીતે ધીમે ધીમે તમે પોપટની અંદર કલર પૂરજો। બરોબર, ધીમે ધીમે પૂરવાનો છે અને બાજુમાં મમ્મીને કહેજો તમારી બાજુમાં બેસે। બરોબર, હં તો આવી રીતે તમારે રંગ પૂરવાનો છે। જ્યાં જ્યાં સફેદ દેખાય ત્યાં આગળ તમે વ્યવસ્થિત કલર પૂરી દેજો। બરોબર, હં જો બાળકો અહીંયા પૂર્યો ને પછી નીચે જુઓ દેખાય છે, ચિત્ર જે અધૂરું છે ને, તો આની અંદર પણ તમારે સરસ કલર પૂરી લેવાનો છે। ધીમે ધીમે કલર પૂરતા જજો અને તમારું ચિત્ર સરસ તૈયાર થતું જશે। બરોબર, જોયું બાળકો પોપટ કેવો સરસ દેખાય છે? હં સુંદર દેખાય છે ને બાળકો? હં તો આ આપણું પોપટનું ચિત્ર તૈયાર થઈ ગયું। બરોબર બાળકો, હં તો આવી રીતે કલર પૂરવાથી તમારું ચિત્ર સુંદર દેખાય। કેવું દેખાય છે? સુંદર। બરોબર, આવી રીતે તમે સરસ કલર પૂરજો। બરોબર, અહીંયા આગળ પણ સેજ તમારે કલર કરવાનો છે। બરોબર બાળકો, આ છે પોપટની ચાંચ। બરોબર, તો ભાઈ આવી રીતે સરસ કલર તમે પૂરજો। બરોબર, ચાલો ત્રણેય ચિત્રની અંદર જોયું બાળકો, ટોપીની અંદર, પછી ભાઈ મોરની અંદર અને પોપટની અંદર, ત્રણેય અંદર આપણે સરસ કલર તમારે પૂરવાનો છે। બરોબર બાળકો, આવો સરસ કલર પૂરજો। બરોબર, ચાલ આવજો બાળકો।